लास्ट वीडियो नी अंदर आपणे थोड़ी सामान्य माहितीनी वात करेली हती। हवे आपणे जोईए प्राणीओमां चेतातंत्र। विद्यार्थी मित्रों, आपणे जे कंई पण स्पर्श करीए छे, जे कंई पण आपणे संवेदना अनुभवीए छे, ए संवेदनाओने आपणा शरीरनी अंदर आवेला संवेदी अंगो ग्रहण करे छे। जेम के त्वचानी अंदर स्पर्श संवेदी अंगो आवेला छे, त्वचा ए स्पर्श माटेनो संवेदी अंग छे। आपणा शरीरनी अंदर चेतातंत्रनो अथवा तो चेतातंत्र केवी रीते काम करे छे, तो नियंत्रण अने संकलन कोना द्वारा थाय छे, तो चेता अने स्नायु पेशी द्वारा। नियंत्रण अने संकलन कोना द्वारा थाय छे, तो चेता अने स्नायु पेशी द्वारा थाय छे। जेम के आपणे वात करीए तो कोईक आपणे गरम वस्तुने अड़कीए छे, तो आपणे गरमीनी शुं करीए छे, अनुभव करीए छे, अने गरमीनो अनुभव थता ज आपणे हाथ तरत शुं करीए छे, खेंची लईए छे। तो ए गरमीनी अनुभूति कोण करे छे? कोण आपणने एवो संकेत आपे छे के आपणे हाथ तरत खेंची लईए छे? तो आपणा शरीरनी अंदर एटले के आपणा हाथनी आंगळीओनी संवेदी चेताओ आवेली छे, अथवा तो संवेदना ग्रही अंग तरीके त्वचा जे छे एनी अंदर चेताओ आवेली छे, अने ए चेताओ आ ग्रही संवेदनाओने आपणा मगज सुधी शुं करे छे, पहोंचाडे छे। तो हवे आपणे वात करीए पहेली वात के संवेदी अंगो कया कया छे। तो संवेदना वात करीए अने संवेदनी अंगोनी वात करीए। तो आपणने खबर छे विद्यार्थी मित्रों, तमने पण खबर ज हशे के संवेदना जेम के आपणे जोईए के ग्रहण संवेदना, ग्रहण एटले के सूंघवुं, तो ग्रहण संवेदी अंग तरीके कोण छे? तो नाक। त्यार पछी आपणामां दृश्य संवेदना माटे छे आंख, पछी छे श्रवण संवेदना, शुं छे? कान। बीजो स्वादनी संवेदना माटे शुं छे? जीभ छे। अने पांचमू छे स्पर्श संवेदना, जेना माटे छे चामड़ी अथवा तो आपणे शुं कहीए छे? त्वचा। तो आपणा शरीरनी अंदर संवेदी अंग तरीके कोण छे? तो नाक छे, आंख छे, कान छे, जीभ छे अने चामड़ी छे। ग्रहण संवेदना तरीके छे नाक, दृश्य संवेदना माटे छे आंख, श्रवण संवेदना माटे छे कान, स्वाद संवेदना माटे छे जीभ, अने स्पर्श संवेदना माटे शुं छे? चामड़ी अथवा तो त्वचा छे। तो हवे जोईए विद्यार्थी मित्रों आगळ। हवे आपणे नवमा धोरणनी अंदर चेताकोष विशे शीखी गयेला छे के चेतातंत्रनो नानामां नानो अथवा तो चेतातंत्रनो एकम शुं छे? तो चेताकोष। चेताकोषो भेगा मळीने कोणी रचना करे छे? तो चेतातंत्रनी रचना करे छे। तो आपणे चेतातंत्र विशे शीखी गयेला छे, फरी पाछा आपणे चेताकोष विशेनी माहिती मेळवीए। ચેતાપેશીની અંદર ચેતાકોષ વિશે શીખી ગયેલા છે। જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો, આપણે થોડી ઘણી માહિતી, થોડી એટલે કે આપણે ચેતાકોષ વિશે તો શીખી જ ગયેલા છે। તો ચેતાકોષના મુખ્યત્વે ત્રણ ઘટક છે। એક ઘટક તો છે કોષકાય, બીજો ઘટક છે શિખાતંતુ,
અને ત્રીજો ઘટક છે અક્ષતંતુ। અક્ષતંતુ અથવા તો આપણે એને કહીએ છીએ ચેતાક્ષ, બરાબર। હવે આપણા શરીરની અંદર મગજ કેવી રીતે કાર્ય કરે છે અથવા તો કોઈ પણ વસ્તુનું નિયંત્રણ અથવા તો પ્રતિસાદ કેવી રીતે અપાય છે, તો ગ્રાહી સંવેદી ચેતાઓ જે છે તે સંવેદનાઓને ગ્રહણ કરે છે, ગ્રહણ કરીને મગજ સુધી લઈ જાય છે, મગજની અંદર એનું અર્થઘટન થાય છે અને ત્યાર પછી એ સંવેદનાઓ ફરી પાછું પ્રતિચારક અંગને મળે છે અને એ શું દર્શાવે છે કે પ્રતિચાર દર્શાવે છે। પહેલા તો આપણે કહીએ છીએ કે ઉર્મિવેગનું સર્જન કેવી રીતે થાય છે, તો ઉર્મિવેગનું સર્જન હવે જે સંદેશાઓ મેળવે છે ને એને કહેવામાં આવે છે ઉર્મિવેગ। શું કહેવામાં આવે છે? ઉર્મિવેગ। જે કઈ પણ સંદેશાઓ ઉત્પન્ન થાય છે અથવા તો સંદેશાઓનું વહન થાય છે તો એને આપણે અત્યારે શું કહીએ છીએ? તો ઉર્મિવેગ। તો સંવેદી અંગો એટલે કે ક્યાં છે? તો આ છે શિખાતંતુ, જે ટૂંકા દેખાય છે એને કહેવામાં આવે છે શિખાતંતુ। આ વચ્ચેનો ભાગ છે એને કહેવામાં આવે છે કોષકાય। આ છે કોષ કેન્દ્ર, આ જે આવેલો છે એને કહેવામાં આવે છે ચેતા કોષ રસ, ને જે લાંબો તંતુ છે એ લાંબા તંતુને શા તરીકે ઓળખવામાં આવે છે? અક્ષ તંતુ તરીકે ઓળખવામાં આવે છે। અને આ છેલ્લે જે છે એને કહેવામાં આવે છે ચેતાંતુ, અને આ છે પુટિકાઓ। હવે આપણે આગળ વાત કરીએ તો આની અંદર જે શિખા તંતુ છે એ ટૂંકા તંતુ છે। હવે એ શું કરે છે? તો સંવેદી અંગોની અંદર આ શિખા તંતુ જે હોય છે એ સંવેદનાઓને પર્યાવરણમાંથી શું કરે છે? ગ્રહણ કરે છે। ગ્રહણ કરીને એને ક્યાં લાવે છે? તો કોષકાય તરફ લાવે છે। કોષકાય એટલે કે અંદરનો ભાગ। તો શિખા તંતુને શું કહેવામાં આવે છે? બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો અંતરવાહી। અંતરવાહી એટલા માટે કારણ કે શિખા તંતુ જે છે એ અંદરની તરફ એટલે કે કોષકાય તરફ સંદેશાઓનું શું કરે છે? વહન કરે છે, એટલે કે સંદેશાઓને લાવે છે। પર્યાવરણમાંથી આપણે જે કઈ સંવેદનાઓની અનુભૂતિ કરીએ છીએ એ સંવેદનાઓને શિખા તંતુ કોષકાય તરફ લાવે છે, માટે શિખા તંતુને કયા તંતુ તરીકે પણ ઓળખવામાં આવે છે? અંતરવાહી તંતુ। અંતરવાહી તંતુ એટલે કે અંદરની તરફ એ શું કરાવે છે? વહન કરાવે છે। હવે જોઈએ આગળ। હવે એ સ્થાને એટલે કે અહીંયા રાસાયણિક ક્રિયા દ્વારા કોનો ઉત્પન્ન થશે? તો ઉર્મિવેગ ઉત્પન્ન થશે। ઉર્મિવેગ ઉત્પન્ન થાય છે, હવે એ ઉર્મિવેગ ચેતાકોષકાય સુધી વહન પામે। હવે ચેતાકોષકાયમાં એનું શું થાય છે? ઉર્મિવેગનું અર્થઘટન થાય છે અને ત્યાર પછી શું નિર્ણય થાય છે? તો એ નિર્ણયને અક્ષતંતુ દ્વારા જે તે પ્રતિસારક અંગ સુધી મોકલવામાં આવે છે। જેમ કે આપણે વાત કરીએ તો આપણે કોઈ ગરમ વસ્તુને અડકીએ છીએ તો ગરમ વસ્તુની સંવેદના ગ્રહણ કોણ કરે છે? તો આંગળીમાં રહેલા સંવેદી અંગો કરે છે, એટલે કે શિખાતંતુ કરશે। શિખાતંતુ એને કોષકાય સુધી લઈ જાય છે અને હવે આપણે શું કરવાનું છે? તો હાથ ખેંચી લેવાનો છે। તો એ નિર્ણય મગજ નક્કી કરશે, નક્કી કરીને અક્ષતંતુ મારફતે એ સંદેશો હાથને મોકલશે, એટલે હાથ શું થાય છે? ઉચકાય છે। તો અક્ષતંતુ જે છે તે સંદેશાઓને કોષકાયથી બહારની દિશા તરફ વહન કરાવે છે। તો ચેતાતંતુને કયા તંતુ તરીકે ઓળખવામાં આવે છે? બહિર્વાહી તંતુ તરીકે ઓળખવામાં આવે છે। બહિર્વાહી તંતુ એટલે કે બહારની તરફ શું કરવામાં આવે છે? લઈ જવામાં આવે છે। હવે આપણે બીજી વાત કરીએ, આ તો થઈ એક ચેતાકોષની રચના। આવા ઘણા બધા ચેતાકોષો ભેગા મળે છે, જેમ કે આપણે વાત કરીએ ધારો કે આ એક ચેતાકોષ છે, એની એની નીચે બીજો કોષ આવેલો છે,
तो अहिया आ बने चेताकोषो वच्चे शुं जोवा मळे छे जग्या जोवा मळे छे એટલે કે બંને ચેતાકોષો એકબીજા સાથે ભૌતિક સંપર્કમાં નથી ભૌતિક સંપર્કમાં નથી એટલે કે જોડાયેલા નથી હવે એવું છે ને કે બે પાઇપ જો એકબીજા સાથે જોડાયેલા હોય તો પાણી આપણે છોડીએ છીએ તો એક પાઇપમાંથી ક્યાં જશે બીજા પાઇપમાં જવાનો પણ અહીંયા તો બંને ચેતાકોષો એકબીજા સાથે જોડાયેલા નથી હવે એક જ ચેતાકોષ નથી ચેતાકોષોની આખી જાળી જેવી રચના બનેલી છે કે જે આપણા સંવેદી અંગોથી ક્યાં સુધી વહેંચાયેલું છે તો મગજ સુધી પહોંચેલું છે એટલે કે મગજને સંદેશા પહોંચાડવાના છે અને મગજ જે નિર્ણય લે તે સંદેશાઓને ફરી પાછા આપણે પ્રતિસારક અંગો સુધી લાવવાના છે હવે ભૌતિક સંપર્કથી અહીંયા જોડાયેલા નથી એટલે કે અહીંયા શું જોવા મળે છે અવકાશ જોવા મળે છે આપણે અહીંયા પણ વાત કરી લઈએ આ રીતે તો આ એક ચેતાકોષ અને આ છે બીજો ચેતાકોષ અહીંયા ભૌતિક સંપર્ક જોવા મળે સોરી જગ્યા જોવા મળે છે તો એ જે અવકાશ જોવા મળે છે એને કહેવામાં આવે છે ચેતોપાગમ શું કહેવામાં આવે છે ચેતોપાગમ એટલે કે અહીંયા બે ચેતાકોષ એકબીજા સાથે ભૌતિક સંપર્કથી જોડાયેલા નથી તો કેવી રીતે ઉર્મિવેગનું વહન થાય છે તો વિદ્યાર્થી મિત્રો એક ચેતાકોષમાંથી બીજા ચેતાકોષમાં હવે અહીંયા પુટિકા જેવી રચના જોવા મળે છે તો એ પુટિકા જેવી રચનાની અંદર રહેલું છે ચેતા પ્રેષક દ્રવ્ય શું રહેલું છે અથવા તો એને કહેવામાં આવે છે ન્યુરો ટ્રાન્સમીટર હવે જયારે ઉર્મી વેગો અહીંયા સુધી પહોંચે છે એટલે કે છેલ્લે ચેતાંત સુધી પહોંચે છે તો એ ચેતાંતો સુધી પહોંચે છે તો ત્યારે એ પુટિકામાંથી ચેતા પ્રેષક દ્રવ્યનો શું થાય છે સ્ત્રાવ થાય છે અને ચેતા પ્રેષક દ્રવ્યનો સ્ત્રાવ થવાને કારણે જ એ લોકો ચેતા પ્રેષક દ્રવ્ય તરીકે છે એસિટાઇલ કોલાઇન એસિટાઇલ કોલાઇન એક પ્રકારનો શું છે અંતઃસ્ત્રાવ છે કે જે ઉર્મી વેગને એક ચેતાકોષમાંથી બીજા ચેતાકોષ વહન થવા માટે શું કરે છે પ્રેરે છે તો જ્યારે ઉર્મી વેગ ચેતાંત એટલે કે ચેતાકોષના છેડે પહોંચે છે ત્યારે આ પુટિકામાંથી ચેતા પ્રેષક દ્રવ્યનો સ્ત્રાવ થાય છે જેને કારણે ઉર્મી વેગ એક ચેતાકોષમાંથી કયા ચેતાકોષમાં જશે તો બીજા ચેતાકોષમાં એ જ રીતે સંદેશાઓનું આગળ શું થતું રહેશે વહન થતું રહેશે તો આ રીતે ઉર્મી વેગો ચેતાકોષમાંથી સ્નાયુકોષ કે ગ્રંથિ સુધી શું થાય છે પહોંચે છે તમને બીજી આકૃતિ એક દર્શાવેલી છે કે જેની અંદર અક્ષ તંતુ કોની સાથે જોડાય છે તો સ્નાયુ સાથે જોડાય છે તો અક્ષ તંતુ સ્નાયુ સાથે જોડાય તો એને કહેવામાં આવે છે ચેતા સ્નાયુ સંધાન અને આ રીતે ઉર્મી વેગ એક ચેતાકોષમાંથી ક્યાં જાય છે બીજા ચેતાકોષની અંદર હવે તમને નીચે કેટલાક સવાલો આપેલા છે કે આકૃતિ જોવ અને એની અંદરથી આપણે શું આપવાના છે સવાલો તો સંવેદનાઓ કે સૂચનાઓ ક્યાં ગ્રહણ થાય છે તો ક્યાં ગ્રહણ થશે તો ગ્રહણ કરવા માટે શું આવેલ છે શિખાતંતુ શિખાતંતુ જે છે તે સંવેદનાઓને શું કરે છે ગ્રહણ કરે છે સંવેદના સૂચના સામાથી વિદ્યુત આવેગ સ્વરૂપે વહન પામે છે તો શેમાંથી વહન પામશે તો એ વહન પામે છે શિખાતંતુમાંથી જશે કોષકાયમાં અને કોષકાયમાંથી જશે શેમાં તો અક્ષતંતુની અંદર ત્યાર પછી ત્રીજો સવાલ છે કે આ ઉર્મિવેગ આગળ પ્રસરણ માટે કયા સ્થાને રાસાયણિક સંકેતમાં પરિવર્તિત થાય છે તો કયા સ્થાને રાસાયણિક સંકેતમાં પરિવર્તન થશે તેનો અંત ભાગ કયો છે ચેતોપાગમ ચેતોપાગમમાં આવે છે ત્યારે એ રાસાયણિક સંકેતમાં શું થાય છે પરિવર્તિત થાય છે તો વિદ્યાર્થી મિત્રો આ છે ચેતાતંત્ર ચેતાતંત્રની અંદર આપણે કોની માહિતી મેળવેલ છે ચેતાકોષ વિશેની માહિતી મેળવેલ છે કે કેવી રીતે ઉર્મી વેગનું શું થાય છે વહન થાય છે હવે પછી તમને એક નીચે પ્રવૃત્તિ પણ આપેલી છે એ પ્રવૃત્તિ અને પછી આગળનો જે ટોપિક છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.